પૂર આવ્યું એટલે બેન મકાન જેવું થયું બધું પડી ગયું, ખાવા માટે અનાજ હતું બધું પલળી ગયું. ચાર દાડાની 5 દાડા નદી અડી ને ઘરે પર પાણી ફરતો હતો, ઝાડ ઉપર બેસી રહ્યા, વરસાદ મેં બેસી રહ્યા હતા. કોઈને 2 ભેંસો 3 ભેંસો 4 5 ભેંસો બધી મરેલી પડેલી, બધી બી સિલાઈ લાવી અને પછી ઘરમાં કોઈના ખેતરમાં તો દાટવા દે નહીં. પછી અમારા પલોટો હતા ને એમાં બકરાઈ દાટ્યા, ભેંસો દાટી, બધું એમાં સમાવત કરી નાખ્યું. બેન બધે વરસાદ આવ્યો એટલે પાણી બધું ભરાઈ ગયું, છોકરા બોકરા બધે નાના તો આમ તો જાવો રહ્યો, એવી ખરાબ હાલત અમારી આવી ગઈ. બહુ પાણી તો 3 દાડા તો ખાવાય રોધવા નહીં ફોફા હતા. પૂર આવ્યું એટલે બેન મકાન જેવું થયું બધું પડી ગયું, ખાવા માટે અનાજ હતું બધું પલળી ગયું, ગોદડા મોચા વાહન હતા બધું આડાવળું થઈ ગયું, તણે કશું નહોતું. પછી તો આ બેનની આવે એટલે કીટું હાલી, એમાંથી ખાવાનું મળ્યું, થોડા વાહન આવ્યા, એમાંથી બધા વાહન થયા, એમાંથી પછી મકાન આવ્યા, આ મકાનમાં રહેવું છું બેન. આ વર્ષોથી આ મકાન તો તમે જોયું હતું ને, પહેલાં સાપરું હતું, એમાંથી કાચું મકાન બનાવીને કાચા મકાનમાં આ પૂર આવવાથી પડી ગયું, તો વળી તમે મળી ગયા તો ભાઈ આવું વળી બનાવ્યું ને કે તો નસીબ તો હતું જ છે બેન, હતું જ નહીં. વળે સરકાર પણ લાભ આજ કરીને થાય છે, સરકાર તો કોઈ આપતી જ નથી. સરકાર અત્યારે પંચાયત ઓફિસમાં જાય તો કોઈ હંભળે નહીં, સભ્ય કોઈ હંભળે નહીં, શું કરવાનું બોલો? આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, લોકો એમ બોલ્યા જાય છે, શું કરવાનું? આ તો આભાર તમારો લોકોનો, તો આટલું વળી આટલું મળ્યું હતું, અમે અમાર માથું પહેરવાવાળું આવ્યો. શંકરભાઈ રાજભણભાઈ પટની નદી આવી, 4 દાડાની 5 દાડા નદી અડી ને ઘરે પર પાણી ફરતો હતો, ઝાડ ઉપર બેસી રહ્યા, વરસાદ મેં બેસી રહ્યા હતા. કોઈ આશરો નહોતો, રહેવાનો આશરો નહોતો કે કોઈ જીવવાની આશા નથી. નહોતો સડી શકતો તો ઉપર ચડાયા 3 તોણીને ઉપર ને બલૂન આવ્યું ને તો આ બધા ઝાડ મને ડોલવી લાગતો હતો, એટલે અમે ના પાડી કે ઉપર નહીં ચડવું. બળદ 2 હતા, 10 બકરા હતા, બધું તણી ગયું, કશું નથી રહ્યું. ઘરે પડી ગયા ને બધું, કોઈ આશરો નહોતો. તો આ બેન આવી તો એમને આશરો આવેલો તો પછી ઘર બની ગયું. ચંબાબેન મંગાભાઈ પટની, અમે ખારિયા ગામમાં પટની ઓઢામાં રહીએ છીએ. નદી આવી રાતના 10 વાગે, બહુ પાણી આવ્યું, ખબર ના રહી. છોકરા તણાવા માંડ્યા, અમે તણાવા માંડ્યા, અમારી બહુ હાલત ખરાબ થઈ ગઈ. તો એક ઘર હતું, તે ઘર પર બધાએ લોકો ચડાવી દીધા અમને, છોકરા બોકરાને. કોઈ ઝાડા ઉપર ચડ્યા, કોઈ ઘર પર ચડ્યા, બકરા ભેંસો અનાજ દોણા વાસણ ખાટલા બધું તણાઈ ગયું. 5 દિવસ અમે ઘર ઉપર રહ્યા, ભૂખ્યા તરસ્યા. એવો સમયમાં પાણી જતું રહ્યું ને, કોઈને 2 ભેંસો 3 ભેંસો 4 5 ભેંસો બધી મરેલી પડેલી,
બધી બી સિલાઈ લઈ અને પછી ઘરમાં કોઈના ખેતરમાં તો દાટવા દે નહીં. પછી અમારા પલોટો હતા ને એમાં બકરાઈ દાટ્યા, ભેંસો દાટી, બધું એમાં સમાવત કરી નાખ્યું. મિતનબેન આવ્યા ને તો અહીંયાને મને આ બધું જોઈને અહીંયાને બહુ દુઃખ લાગ્યું. તો અમને થોડા પૈસા એટલે અમે ઘર બનાવ્યા, અમને બહુ સહારો આપ્યો. હા તો બેન બધે વરસાદ આવ્યો એટલે પાણી બધું ભરાઈ ગયું. છોકરાને બોકરા બધે નાના તો આમ તો જાવો રહેવો એવી ખરાબ હાલત અમારી આવી ગઈ. તો એક વખત તો રોઈ ગયા હતા અમે બેન ફાળો વરસાદનો એવો થતો તો રહેવાનો. અને સાપરા હતા તો ઉડી ગયા મેણિયાન બેણિયાન બધે. પછી કાચા ઘર હતા બધે પાણી ભરવાનું પડી ગયા. બધે એમ કરીને બધે બહાર રહેવા ગયા. બહાર રહ્યા અને પછી પાણી બધું હુકોણ એટલે એવા રહેવા આવ્યા ઘેર. પછી આ સાહેબ આયા મહેશભાઈ એમ કરીને મિત્તલબેન કે પૈસા આલે છે એમ કરીને સાહેબ લાયા 50,000 રૂપિયા એમ કરીને ઘર ના કર્યા. એમ કરીને ઘર અમે કર્યા, ઊભા કર્યા. એટલે મને ખૂબ ખૂબ અભિમાન. પહેલા પોણી કડીએ પોણી તો મંદિરને લેવલ પોણી વધારા તો બહુ પોણી તો 3 દાડા તો ખાવાય રોધવા નહીં ફોફા હતા. પોણી વરસાદ થોડો ફોરો પડે એટલે એની જગ્યાએ નવો રહેવા મળ્યા. પાછો સાપરો બનાવી ધોરા ઉપર તમે એટલે સારો હાલો એટલે અમે આ મકોમ બનાવ્યો ને કે અમારી કોઈ હાલત જ નથી. તમે સારો ના હાલો હોય તો અમારા મકોમ ના બનાત.